હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 18મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન તમારા માટે, જેનો જવાબ આપશો એ લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. પ્રશ્ન તમારા માટે એવો છે કે નમામિ ગંગે મિશન 2 આને મંજૂરી આપવામાં આવી છે હાલમાં જ, અને આને કયા વર્ષ સુધીની મંજૂરી મળેલી છે? ઓકે, તો નમામિ ગંગે મિશન 2 છે એ કયા વર્ષ સુધી આને મંજૂરી મળી છે? તો તમારે આન્સર આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. અને માત્ર આન્સર નથી લખવાનો, જેટલું પણ આપણે લાસ્ટ વિડીયોની અંદર આ પ્રોજેક્ટ વિશે ડિસ્કશન કરેલું છે, તો આ તમારે એટલું તમારી એક રિટન ક્વેશ્ચન છે એટલું તમારે કોમેન્ટમાં લખવાનું છે. વિડીયો પોઝ કરી અને તમારો આન્સર છે લખવાનો શરૂઆત કરી. શરૂ કરીએ આજનો વિડીયો 18મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશમાંથી અન્ય 12 ચિત્તા છે એને ભારતમાં લાવવામાં આવશે? અગાઉ આપણે 8 ચિત્તા ક્યાંથી લાવ્યા હતા? તો કે નામીબિયામાંથી, બરાબર. અને હવે આપણે બીજા 12 ચિત્તા લાવવાના છીએ, બરાબર. એવું કહેવાય છે કે 10 વર્ષ સુધી આપણે 12 ચિત્તા લાવતા રહીશું, અને આ દેશનું નામ છે સાઉથ આફ્રિકા. તો હાલમાં જ આપણે 12 ચિત્તા છે કયા દેશમાંથી લાવ્યા છીએ? તો કે સાઉથ આફ્રિકામાંથી, બરાબર. અત્યારે ઓફિશિયલ માહિતી નથી એવી, પણ એક સોર્સના માધ્યમથી એ ખબર પડે છે કે ભાઈ 10 વર્ષ સુધી, આવનારા 10 વર્ષ સુધી આપણે કેટલા 12 ચિત્તા લાવતા રહીશું, બરાબર. એવી રીતે આવનારા દિવસોની અંદર કુલ 100 ચિત્તા છે સાઉથ આફ્રિકામાંથી આવશે, બરાબર. તો ભૂપેન્દ્ર યાદવે હાલમાં જાહેરાત કરી કે ભાઈ દક્ષિણ આફ્રિકામાંથી આપણે કુલ 12 ચિત્તા છે એને ભારતમાં લાવશું. આજના દિવસે આ ચિત્તા છે એ લેન્ડિંગ કરશે. ક્યાં કરશે? મધ્યપ્રદેશના ગ્વાલિયર એરપોર્ટ ખાતે. મધ્યપ્રદેશની અંદર ગ્વાલિયર એરપોર્ટ આવી ગયું છે. આજના દિવસે 18 ફેબ્રુઆરીના રોજ છે આ ચિત્તા છે એ લેન્ડિંગ કરશે, બરાબર. અને ત્યાંથી છે મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્ક છે, ત્યાં આ ચિત્તાઓ છે એને મૂકવામાં આવશે. અગાઉ તમને ખબર હોય તો કુનો નેશનલ પાર્કની અંદર છે નામીબિયામાંથી 8 ચિત્તા લાવ્યા હતા, જેમાંથી 5 ફિમેલ હતી, બરાબર, અને 3 મેલ હતા. 5 ફિમેલ, બરાબર, અને 3 મેલ ચિત્તા હતા. આવી રીતે કુલ 8 ચિત્તા છે આપણે મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં મૂક્યા હતા. હવે બીજા આપણે 12 લાવી દીધા. તો હવે અત્યારે મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કની અંદર ચિત્તાઓની સંખ્યા કેટલી થઈ ગઈ? તો કે 20. આ બધા પોઈન્ટ યાદ રાખજો. બાકી આવનારા સમયની અંદર છે ભારતમાં કુલ 100 ચિત્તા છે સાઉથ આફ્રિકામાંથી આવી જશે, એ પણ યાદ રાખજો. હાલમાં જ તર્કસ નામનો સંયુક્ત અભ્યાસ ભારત અને કયા દેશ વચ્ચે થયેલો છે? તર્કસ નામનો સંયુક્ત અભ્યાસ થયો છે હાલમાં જ ભારત અને અમેરિકા વચ્ચે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ છે તર્કસ નામનો જે અભ્યાસ છે, બરાબર, એનું આયોજન છે હાલમાં જ ભારત અને અમેરિકા વચ્ચે થયું છે. ભારતની નેશનલ સિક્યુરિટી ગાર્ડ એનએસજી અને યુએસ સ્પેશિયલ ઓપરેશન ફોર્સિસ છે એસઓએફ, આ બંને વચ્ચે આતંકવાદ વિરોધી અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ કેટલા સમય સુધી ચાલશે? 4 વીક સુધી, બરાબર. કુલ 28 દિવસ સુધી ચાલવાનો છે આ અભ્યાસ. અને ક્યાંથી આનું આયોજન ક્યાં થઈ રહ્યું છે? તો કે તમિલનાડુના ચેન્નાઈમાં. બાકી ભારત અમેરિકા વચ્ચે વજ્ર પ્રહાર, યુદ્ધ અભ્યાસ, ટાઈગર ટ્રાયમ્ફ, આવા બધા યુદ્ધ અભ્યાસનું પણ આયોજન થાય છે, બરાબર. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપનીએ સોલાર પાવરથી ચાલતું ડ્રોન, જેનું નામ છે સૂરજ, આનું ઉદ્ઘાટન કર્યું છે? હાલમાં એરો ઇન્ડિયા અંતર્ગત છે ઘણી બધી એવી ઇવેન્ટો છે કે જે આપણે યાદ રાખવાની છે. ધીમે ધીમે એક એક ઇવેન્ટ લેતો જાઉં છું, જેથી તમને બધો લોડ એક સાથે માથે ના પડે. હું તમને બધા ડ્રોન એક સાથે કહી દે, બરાબર, તો તમને એ વિડીયોમાં કદાચ થોડુંક બોરિંગ પણ લાગી જાત, બરાબર, અને કદાચ તમને યાદ પણ ન રહે. પણ ડેઈલી એક એક આપણે ડ્રોન લેતા જઈએ તો તમને જૂના ડ્રોનનું પણ સાથે સાથે રિવિઝન થાય, એટલે તમને બધું મગજમાં બેસતું જાય. જેમ કે હું તમને વાત કરું અહીંયા, તો આપણે તપાસ BH નામનો એક ડ્રોન છે એની વાત કરી હતી. ડ્રોન તો નથી, પણ એ અનમેન્ડ એરિયલ વ્હીકલ છે, બરાબર. તપાસ BH અનમેન્ડ એરિયલ વ્હીકલ હતું, બરાબર. રુસ્તમ 2 છે એનું એડવાન્સ વર્ઝન કહેવાય છે. ઓકે, તો આની વાત કરી હતી આપણે. અને એનું નિર્માણ કોણ કરવાનું છે? એકચ્યુઅલમાં ડિઝાઇન કર્યું આણે DRDO એ, અને એનું નિર્માણ કોણ કરવાનું છે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે એ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે એની સાથે મળી અને આનું નિર્માણ કરશે, બરાબર. તો આ ખાસ યાદ રાખજો, બંને મળીને આનું નિર્માણ કરવાના છે. પછી એક બીજું ડ્રોન ચર્ચામાં આવ્યું હતું એની વાત કરતો. બીજું એક ડ્રોન ચર્ચામાં આવ્યું હતું, એનું નામ શું હતું? એનું નામ હતું સ્વાન ડ્રોન સિસ્ટમ. સ્વામ નામની એક ડ્રોન સિસ્ટમ ચર્ચામાં આવી હતી. આ
ન્યૂ સ્પેસ રિસર્ચ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. ન્યૂ સ્પેસ રિસર્ચ, બરાબર. આ કંપની આને તૈયાર કર્યું છે અને આ કંપનીએ આ અત્યારે કોને સોંપ્યું છે તો કે ભારતીય સેનાને, બરાબર. ઇન્ડિયન આર્મી છે, આપણી આર્મીને સોંપી દીધું છે અને આર્મી છે, બરાબર, આનો યુઝ કરશે, પછી સક્સેસ રહેશે તો હવે પછી આવા ઇન્ડિયન એરફોર્સ માટે પણ બનાવવામાં આવશે, બરાબર. આ ખાસ યાદ રાખજો. આ બે ડ્રોન ચર્ચામાં હતા અને હવે ત્રીજું આવી ગયું છે સૂરજ. સૂરજ ડ્રોનનું નિર્માણ કોને કર્યું તો આનું કર્યું ગરુડ એરોસ્પેસ. ઓપ્શન બી આપણો આન્સર થશે. સોલાર પાવર થી ચાલતું એક ડ્રોન છે, એનું નામ આપ્યું છે સૂરજ, બરાબર. એરો ઇન્ડિયા અંતર્ગત આનું લોન્ચિંગ કર્યું હતું ગરુડ એરોસ્પેસે. અને એરો ઇન્ડિયાનું આયોજન ક્યાં થયું હતું? એક પ્રશ્ન એ પણ અવારનવાર તમને રિવિઝન કરાવું છું. કર્ણાટકના બેંગ્લોરમાં આનું આયોજન થયું હતું. તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો, બરાબર, કે હાલમાં જ એરો ઇન્ડિયા 2023 નું આયોજન ક્યાં થયું? હમણાં એપ્રિલમાં જ પરીક્ષા આવે છે. તલાટી જુનિયર ક્લાર્કની ડેટ ડિક્લેર થઈ ગઈ છે. આમ એકચ્યુઅલમાં થઈ ગઈ તો ન કહેવાય, કેમ કે અત્યારે હસમુખભાઈ પટેલે છે ચાર્જ લઈ લીધો છે, તો આપણને એક એક માહિતી અપટુડેટ મળે છે. જેમ કે અત્યાર સુધી આપણને એવી માહિતી નહોતી મળતી કે ભાઈ પરીક્ષાનું આયોજન થાય એ માટેનો સ્લોટ ખાલી છે કે નહીં, એ દરેક શાળાઓ પાસે પૂછવામાં આવતું હોય, બરાબર. તો અત્યારે એ પણ માહિતી આપણને હસમુખભાઈ પટેલ આપણને આપે છે, બરાબર. તો આવનારા દિવસોની અંદર એપ્રિલમાં એકાદી પરીક્ષા તમારા માટે 100% આવશે, બરાબર. તો એની અંદર જો તમારા માટે આ પ્રશ્ન પૂછાણો એરો ઇન્ડિયાનું આયોજન ક્યાં થયું, કોઈ ખોટું લખીને આયા મજા નહીં આવે આપણને, બરાબર. કેમ કે આપણે અવારનવાર રિવિઝન કરાવ્યું છે કે એરો ઇન્ડિયાનું આયોજન ક્યાં થયું તો કે કર્ણાટકના બેંગ્લોરમાં. એટલે મારા કોઈ સ્ટુડન્ટ ખોટું લખીને ના આવતા, બરાબર. તો તમને અવારનવાર રિવિઝન કરાવવાનો મિનિંગ એ જ છે કે તમને યાદ રહી જાય. હજી હું તમને આવતીકાલે બધા જે રાજ્યપાલ હતા મગજમાંથી નીકળી ગયા હોય ઘણાને, તો એ બધા હું તમને રાજ્યપાલનું રિવિઝન કરાવવાનો છું, બરાબર. તો આ સૂરજ છે એની વાત કરી લઈએ હવે. એ ISR થી સજ્જ છે, એટલે કે ઇન્ટેલિજન્સ છે, સર્વેલન્સ છે અને રિકોનિન્સ ની સુવિધા ધરાવે છે, બરાબર. તો એક હાઈ એલ્ટિટ્યુડ ડ્રોન છે, ખાસ કરીને સર્વેલન્સ માટે ઉપયોગમાં લેવાશે. સર્વેલન્સ એટલે કે દેખરેખ રાખવી, નિગરાણી રાખવી, બરાબર. તો એ માટે આનો યુઝ થશે, બરાબર. હાઈ કમાન્ડને વાસ્તવિક સમયની માહિતી પ્રદાન કરશે, રિયલ ટાઈમ માહિતી આપણને ઇન્ફોર્મેશન આપતું રહેશે આ ડ્રોન, બરાબર. અને જમીન ઉપર છે આપણા જવાનોનું રક્ષણ પણ કરશે. 12 કલાક સુધી ઉડવાની કેપેસિટી છે, 3000 ફૂટની ઊંચાઈએ ઉડી શકે છે. તો આ બધી એની અંદર ડ્રોનની અંદર કેપેસિટી છે, ક્લિયર. ચાલો એના પછીની વાત કરું તો જે બે ડ્રોન ચર્ચામાં રહ્યા હતા એ બધું મેં તમને વાત કરી દીધી કે ભાઈ સ્વાન ડ્રોન સિસ્ટમ છે, ન્યૂ સ્પેસ રિસર્ચે તૈયાર કર્યું છે. બાકી આ તપસ 2 છે, DRDO તૈયાર કર્યું. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ બંને મળીને આનું નિર્માણ કરશે, બરાબર. અનમેન એરિયલ વ્હીકલ છે, UAV એટલે કે અનમેન એરિયલ વ્હીકલ. હાલમાં જ ગ્લોબલ ટુરિઝમ રેઝિલિયન્સ ડે આની ઉજવણી ક્યારે થઈ? ગ્લોબલ ટુરિઝમ રેઝિલિયન્સ ડે છે 17મી ફેબ્રુઆરી ગઈકાલે આ સૌથી પહેલી વખત આ વખતે ઉજવાયેલો. 2023માં આ દિવસને આપણે સૌથી પહેલી વખત ઉજવીએ છીએ. યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્ર આની ઉજવણી કરે છે. તો હાલમાં જ ગ્લોબલ ટુરિઝમ રેઝિલિયન્સ ડે છે, એટલે કે વૈશ્વિક પ્રવાસન સ્થિતિસ્થાપકતા દિવસ, આની ઉજવણી 17મી ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલી હતી, બરાબર. સૌથી પહેલી વાર 2023માં આ વર્ષે ઉજવાયેલો. એટલે આવા જે દિવસો હોય ને એની ઉપર એક્ઝામિનરનું ધ્યાન વધારે હોય. આપણને એમ થાય દિવસ ક્યાંથી આવી ગયો, કેમ કે જૂની તમે GK ની બુકો વાંચતા હોય એમાં દિવસો આપેલા હોય, પણ આવા નવા દિવસો શરૂ થયા હોય એનો આપેલા હોય, એમાં તો ક્યાં આપેલા હોય તો કે અમારા જેવા કરંટ અફેર કરાવતા હોય એમની પાસે જ હોય માહિતી આવી બધી, બરાબર. તો ધ્યાન રાખવાનું, આવા બધા દિવસો પૂછી લેતા હોય. 2023માં સૌથી પહેલી વાર ઉજવ્યો છે. બાકી આવો જ સિમિલર ડે થોડાક તમને યાદ કરાવી દો. વર્લ્ડ ટુરિઝમ ડે 27મી સપ્ટેમ્બરે હોય, રાષ્ટ્રીય પર્યટન દિવસ 25મી જાન્યુઆરીએ હોય. આ બધા અગત્યના પોઈન્ટ યાદ રાખવાના. બાકી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનની પણ વાત કરાવી દઉં તમને. એની સ્થાપના 1946માં થયેલી, બરાબર. અને એનું મુખ્ય મથક ક્યાં છે તો કે સ્પેનના મેડ્રિડમાં. આટલા અગત્યના પોઈન્ટ તમારે યાદ રાખવાના. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ધર્મ ગાડીની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે? ધર્મ ગાડીની ઝુંબેશ એનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે અને આ ભારત અને જાપાન વચ્ચે થયેલું. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ધર્મ ગાડીનો ઝુંબેશ છે એ ભારત જાપાન વચ્ચે થયેલો. અને જાપાનમાં કઈ જગ્યાએ આનું આયોજન થયું? જાપાનમાં કઈ જગ્યાએ તો કે શિંગા પ્રોવિન્સની અંદર કેમ્પ ઇમાઝુ આવેલું છે, ત્યાં આનું આયોજન કરેલું છે. બંને દેશોની મિલિટરી વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે. યુદ્ધ અભ્યાસમાંથી ક્વેશ્ચન આવે તો 2-3 પોઈન્ટમાંથી આવે. એક તો આયોજન ક્યાં થયું એની વાત થઈ ગઈ, બરાબર. કયા બે દેશો વચ્ચે થાય એની વાત થઈ ગઈ, બરાબર. ફેબ્રુઆરીમાં આયોજન થયું. 3 માર્ચ સુધી આ યુદ્ધ અભ્યાસ ચાલવાનો છે. અને
કેટલામું સંસ્કરણ છે તો એવું પૂછે તો ચોથું સંસ્કરણ છે. ક્લિયર? એટલામાંથી તમારા ક્વેશ્ચન આવી જાય. બાકી ભારત જાપાન વચ્ચે સૈન્યમાં યુદ્ધ અભ્યાસ થાય છે, વીર ગાડીનો યુદ્ધ અભ્યાસ થયેલો, જેમાં કૌની ચતુર્વેદી છે બરાબર, એને ભારતીય ટીમની જે સ્ક્વોડ્રન છે બરાબર, એનું સુખોઈ 30 ની સ્ક્વોડ્રનનું નેતૃત્વ કરેલું, અને મારાબા યુદ્ધ અભ્યાસ એ પણ ભારત જાપાન વચ્ચે થાય છે. હાલમાં ટોમટોમ ટ્રાફિકિંગ ઇન્ડેક્સ એમાં ડ્રાઇવિંગ માટે વિશ્વનું બીજું સૌથી ધીમું શહેર કયું બન્યું? સૌથી પહેલું લંડન છે, બીજું બન્યું બેંગ્લોર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ટોમટોમ ટ્રાફિકિંગ ઇન્ડેક્સ છે, એને આ રેન્કિંગ જાહેર કરી. વિશ્વના સૌથી બીજા ધીમા શહેર તરીકે બેંગ્લોરને સ્થાન મળ્યું. વિશ્વનું સૌથી ધીમું શહેર બન્યું લંડન બરાબર. લંડન ક્યાં આવ્યું તો કે યુકે ની અંદર આવ્યું બરાબર. અને બાકી કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનની અંદર બેંગ્લોરની વાત કરું તો એનું સ્થાન 5મું છે બરાબર. અને કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનમાં સૌથી ટોચનું સ્થાન કોઈ શહેર ધરાવતું તો એમાં પણ લંડન છે. તો એક તો સૌથી ધીમું શહેર પણ લંડન છે, અને કાર્બન ડાયોક્સાઇડનું સૌથી વધુ પ્રમાણમાં ઉત્સર્જન કરતું શહેર પણ લંડન છે. બેંગ્લોર 5મા ક્રમે અને ધીમા શહેરમાં બેંગ્લોર છે બીજા ક્રમે છે. બાકી બેંગ્લોર સિલિકોન વેલીના નામથી પણ ઓળખાય છે, સિલિકોન વેલી સિટી તરીકે ઓળખાય છે. અને બેંગ્લોરની વાત કરું કેટલું ધીમું છે તો 10 કિલોમીટરનું અંતર કાપવું હોય તો અડધી કલાક સમય લાગે એટલું ધીમું છે. તમે ટ્રાફિકનું એક દ્રશ્ય આપ્યું છે, આ બેંગ્લોરનો ટ્રાફિક છે. હાલમાં જ કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી 2023માં કયા સ્થળોને પ્રસાદ યોજના અંતર્ગત સામેલ કર્યા છે? એક માં ચામુંડેશ્વરી દેવીનો મંદિરનો વિકાસ એ મૈસૂરની અંદર આવેલું છે કર્ણાટકમાં, એનો સમાવેશ કર્યો છે. પાપનાશ મંદિર બિદર જિલ્લો એ પણ કર્ણાટકમાં આવેલો છે. તો આ બંનેનો સમાવેશ કર્યો છે. આપણો આન્સર થશે ઓપ્શન એ અને બી બંને. એકચ્યુઅલમાં ટોટલ 4 પ્લેસ છે આની અંદર સમાવી લીધા છે. તો એ 4 પ્લેસ કયા છે? એક તો વાત કરું તો કર્ણાટકની અંદર વિકાસ માટે 4 કેન્દ્રો છે એની ઓળખ કરી છે આપણા ભારતના પ્રવાસન મંત્રાલય અથવા તો પર્યટન મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ દ્વારા 4 સ્થળોને આની અંતર્ગત સામેલ કર્યા છે. એકચ્યુઅલમાં આ બધા સ્થળો છે પ્રસાદ યોજના હેઠળ આવરી દીધા છે, જેમાં હમ્પી અને મૈસૂર બંનેનો સમાવેશ થાય છે. તો મૈસૂરમાં કયા તો કે માં ચામુંડેશ્વરી દેવી છે એના મંદિરનો વિકાસ કરવાનું, એને આ પ્રસાદ યોજના હેઠળ આવરી લીધું છે. શ્રી માધવાના કુંજરુગીરી જે ઉડુપી જિલ્લાની અંદર આવેલું છે કર્ણાટકના, એને પણ આની અંદર સમાવી લીધું છે. પાપનાશ મંદિર બિદર જિલ્લો, એને પણ આની અંતર્ગત સમાવી દીધું છે. બીજું રેણુકા યલમ્મા મંદિર છે જે સૌદત્તી બેલગવી જિલ્લો છે કર્ણાટકનો, ત્યાં આવેલું છે. આ બધાને છે પ્રસાદ યોજના હેઠળ આવરી લીધા છે. અને પ્રસાદ યોજના હેઠળ છે આવા જે ટુરિઝમ ડેસ્ટિનેશન હોય એનો વિકાસ કરવામાં આવે છે બરાબર. તો આ યોજનાની શરૂઆત કરેલી હતી આપણા ટુરિઝમ મંત્રાલયે 2014-15માં આ યોજના પ્રસાદ યોજના શરૂ થઈ હતી બરાબર. આના હેઠળ છે આપણે ટુરિઝમ પર્યટન સ્થળો હોય એનો વિકાસ કરીએ છીએ. તો પ્રસાદ યોજનાનું પૂરું નામ તમને પૂછી શકે છે, નેશનલ મિશન ઓન પિલગ્રીમેજ રિજુએશન એન્ડ સ્પિરિચ્યુઅલ હેરિટેજ ઓગમેન્ટેશન એન્ડ ડ્રાઈવ. તો આ એનું પૂરું નામ છે બરાબર. પ્રસાદમાં પહેલા એ જ નહોતો, પાછળથી આની અંદર એક દાખલ કરી દીધો અને હેરિટેજ સ્થળો છે એને પણ આની અંદર આવરી લીધા. હાલમાં જ હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ અમેરિકાની 2024ની ચૂંટણીમાં ભારતીય અમેરિકી રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રપતિની ચૂંટણીની બીટ જીતી છે, એમનું નામ જણાવો. એમનું નામ છે નિકી હેલી. તો નિકી હેલી છે એમણે આ રિપબ્લિકન પાર્ટીમાંથી રાષ્ટ્રપતિની ચૂંટણી માટેની બીટ જીતી લીધી છે. ભારતીય અમેરિકી વ્યક્તિ છે. ડેવિડ મલ્પસ હાલમાં ચર્ચામાં છે. આવનારા દિવસોની અંદર છે એ રાજીનામું આપવાના છે, એના કારણે ચર્ચામાં છે. અને એ કઈ સંસ્થાના સીઈઓ છે તો એ વર્લ્ડ બેંકના સીઈઓ છે. હાલમાં કઈ કંપની દ્વારા બનાવવામાં આવેલ એક બ્લેક બોક્સ છે એને એરો ઇન્ડિયા 2023માં ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશન દ્વારા મંજૂરી મળી છે. તો આ બનાવ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે હાલમાં જ આને મંજૂરી મળી ગઈ. હાઈટેક્સ ઇન્વેસ્ટર હબનું ઉદ્ઘાટન હાલમાં કોણે કર્યું? રક્ષા મંત્રી રાજનાથસિંહે કર્યું. હાઈટેક્સનું પૂરું નામ પૂછે તો ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સિલન્સ આ પૂરું નામ છે. હાલમાં કેરળનો અકબર કકટીલ એવોર્ડ છે આ નથી કોને અને કઈ કૃતિ માટે એનાયત કરવામાં આવેલું છે? તો કેરળનો અકબર કકટીલ એવોર્ડ છે આનાથી સુભાષચંદ્રનને સન્માનિત કર્યું છે સમુદ્રશિલા નામની કૃતિ માટે. ગ્લોબલ બિઝનેસ સમિટનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું? તો આ ટાઈમ્સ ગ્રુપ દ્વારા કરવામાં આવેલું. આની થીમ છે રેઝિલિયન્સ, ઇન્ફ્લુઅન્સ અને ડોમિનન્સ. આની થીમ છે ગ્લોબલ બિઝનેસ સમિટ. ટાઈમ્સ ગ્રુપ આનું આયોજન કરે છે.
પ્રધાનમંત્રીએ વિશે સંબોધન પણ આપેલું. હાલમાં જ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા સ્થળેથી ઇન્ટરનેશનલ એન્જિનિયરિંગ અને ટેકનોલોજી ફેર 2023 નું ઉદ્ઘાટન કર્યું? તો આ કર્યું નવી દિલ્હીમાંથી. ઉદ્ઘાટન કોણે કર્યું એવું પણ પૂછે તો રાષ્ટ્રપતિએ, દ્રૌપદી મુર્મુ. હાલમાં જ મનસુખભાઈ માંડવિયા દ્વારા ઇફકોના નેનો યુરિયા પ્લાન્ટનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? જો એક તો સૌથી પહેલો યાદ રાખવાનો, હાલમાં થતા હોય એને યાદ રાખવાના. હાલમાં ઉત્તર પ્રદેશના અવલોના અને ફૂલપુર બે સ્થળેથી આ નેનો યુરિયા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરેલું. બરાબર. એકચ્યુઅલમાં મારી દ્રષ્ટિએ અત્યાર સુધીમાં નેનો યુરિયા પ્લાન્ટ ભારતની અંદર લાગી ગયા છે. બરાબર. અને ફિક્સ આંકડો નથી, હું તમને એપ્રોક્સિમેટલી આંકડો કહું છું, 10. અને બાકી વાત કરું તો સૌથી પહેલો, આ 10 માંથી સૌથી પહેલો હતો ક્યાં લાગ્યો હતો? આપણા ગુજરાતના કલ્લોલમાં. આ પણ યાદ રાખી લેજો. બાકી જતા પહેલા આપણને કહી દઉં તમને કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. આપણી કરંટ અફેરની ઈ મેગેઝિન PDF સ્વરૂપે તમારે ડાઉનલોડ કરવી તો કરી શકો છો. ડાઉનલોડ કરી તમે ફોનમાં પ્રિન્ટ પણ કઢાવી શકો છો. બરાબર. 599 નો કોર્સ છે. તમારે કોર્સ બાય કરવાનો, તમને ટેસ્ટ આપવાની સુવિધા મળશે, PDF ડાઉનલોડ કરવાની સુવિધા મળશે. આ બધું એપ્લિકેશનમાં આપણું પેડ કન્ટેન્ટ જે પણ આપેલું છે એ બધું તમે કરંટ અફેરના કોર્સમાંથી એક્સેસ કરી શકશો. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં 19મી ફેબ્રુઆરીના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.